નમસ્તે મિત્રો, ગવર્મેન્ટ દ્વારા પીએમ કિસાન સમ્માન નિધિની નવી વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે. શું છે તેનું પોર્ટલ, કેવી રીતે તેમાં તમે સ્ટેટસ જોઈ શકશો અને હું તમને લાઈવ પ્રૂફ બતાવીશ કે 5 હપ્તા જમા થઈ ગયા છે. તેમાં સળંગ 5 હપ્તા જમા થયેલા બતાવે છે. તે તમે કેવી રીતે ચેક કરી શકો તે લાઈવ બતાવીશ. મિત્રો, આપને ખબર છે અત્યારે pmkisan.gov.in નામની જે વેબસાઇટ છે એ ક્યારેક ખુલે છે, ક્યારેક નથી ખુલતી, મેન્ટેનન્સમાં છે. તેના હિસાબે તેમાં હપ્તા પણ વ્યવસ્થિત દેખાતા નથી. ઘણી બધી વખત 3 જ હપ્તા બતાવે છે. તેનો પણ મેં વિડીયો બનાવેલ હતો. એટલે તેમાં ઘણા બધા પ્રોબ્લેમ છે. પરંતુ ગવર્મેન્ટે એક નવી વેબસાઇટ લોન્ચ કરી છે. તેની સ્પીડ પણ સારી એવી છે. તમે તેની મદદથી ઝડપથી તેમાંથી તમારું સ્ટેટસ જોઈ શકો છો. તમામ પ્રકારની પ્રોસેસ તમે તેમાં કરી શકશો. જે જૂની વેબસાઇટ હતી એ જ મુજબની પ્રોસેસ આમાં તમે કરી શકશો, પણ ફાસ્ટ વેબસાઇટ છે, ઝડપથી કામ થઈ શકશે. અને હું લાઈવ પણ બતાવીશ કે 5 હપ્તા જમા થયા છે તે તમે કેવી રીતે તેની અંદર ચેક કરી શકો. મિત્રો, વિડીયો શરૂ કરવું એ પહેલાં વિનંતી છે, પીએમ કિસાન સમ્માન નિધિને લગતા જો કોઈ તમારા મનમાં પ્રશ્ન હોય તો તમામ પ્રશ્નોને લગતા મેં વિડીયો બનાવેલ છે મારી ચેનલ ઉપર અલગથી પ્લેલિસ્ટ બનાવેલ છે. પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના નામનું પ્લેલિસ્ટ બનાવેલ છે. ત્યાંથી તમે તે દરેક વિડીયો જોઈ શકશો. તમારા દરેક પ્રશ્નોનું સોલ્યુશન મળી જશે. તેમ છતાં જો કોઈ તમારા મનમાં પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરી જણાવજો. હું તમને અવશ્ય જવાબ આપીશ. જેટલા મિત્રોએ કોમેન્ટ કરી છે તેને દરેકને સંતોષકારક જવાબ આપેલો છે અને સાચું કારણ પણ બતાવેલ છે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરી. મિત્રો, સૌથી પહેલાં આપણે ગૂગલની અંદર જઈએ. ગૂગલ ઓપન કરશો એટલે તમારી સામે આ મુજબનો ઇન્ટરફેસ આવે. તો આપણે પહેલાં કિસાન સમ્માન નિધિ યોજનાની જૂની વેબસાઇટ હતી એના ઉપર જવા ટ્રાય કરી. અહીંથી તમે ક્લિક કરશો તો એ પ્રોસેસમાં ઘણી બધી વાર લાગે છે. તમે જોઈ શકો છો ઘણી બધી વેબસાઇટ પ્રોસેસમાં ટાઈમ લે છે અને ઘણી વખત એવું પણ આવે છે કે વેબસાઇટ અંડર પ્રોગ્રેસ એવો મેસેજ પણ આપણી સામે આવે છે અને વેબસાઇટ ખુલતી પણ નથી. તમે જોઈ શકો છો ઘણો બધો સમય થઈ ગયો છે, વેબસાઇટ ઓપન થતી નથી. હવે નવું વેબસાઇટનું એડ્રેસ જોઈ જેની મદદથી તમે સરળતાથી ખોલી શકશો. મિત્રો, આ એડ્રેસ યાદ રાખી લેજો અથવા લખી લેજો, fwpmkisan.gov.in. ઓલી વેબસાઇટ એ હતી pmkisan.gov.in. આ fwpmkisan.gov.in એની અંદર લોગિન નામનું બટન છે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારી સામે વેબસાઇટનો ઇન્ટરફેસ ખુલી ગયો છે. તમે જોઈ શકો છો. ઓલી વેબસાઇટમાં ઘણી બધી વખત ખુલતું નથી, આ વેબસાઇટમાં તરત જ ખુલી ગયું છે. બધા ઓપ્શન સેમ જ છે. તમે ફાર્મર કોર્નરમાં જાઓ, બેનિફિશિયલ સ્ટેટસની અંદર જાઓ. હું અહીંયા તમને લાઈવ બતાવું કે 5 હપ્તા જમા થઈ ગયા છે. તે સળંગ 5 હપ્તા તમને બતાવશે. અહીંયા હવે આપણે આધાર નંબર એન્ટર કરી કોઈ પણ નાને ગેટ ડેટા ઉપર ક્લિક કરો. જેવું તમે ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે મિત્રો જોઈ શકશો તમારી સામે સ્પીડ પણ તમે જોઈ શકો છો. ફાસ્ટ સ્પીડની અંદર ખુલે છે અને તમે જોઈ શકો છો 5 હપ્તા અહીંયા જમા થઈ ગયા છે તે બતાવે છે તમને. આ ખેડૂતના 5 હપ્તા પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ જમા થઈ ગયા છે. છેલ્લો હપ્તો 8/4/2020ના રોજ જમા થઈ ગયો છે તે પણ દેખાય છે. એટલે આ વેબસાઇટમાં નવું અપડેટ આવી ગયું છે. તેની મુજબ 5 હપ્તા સળંગ તમે જોઈ શકશો. અત્યાર સુધીના પહેલેથી લઈને જેટલા હપ્તા મળ્યા છે તે તમામ હપ્તા તમને આમાં શો થશે. તો મિત્રો, આ નવું લેટેસ્ટ માહિતી હતી તેમ મેં તમને આપી છે. વેબસાઇટનું એડ્રેસ ખાસ હજી લખી લેજો, fwpmkisan.gov.in. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.